કેમ છો મિત્રો? મજામાં? હું છું મિલન ગોરણીયા. આજે આપણે આવ્યા છીએ દ્વારકા. દ્વારકાની અંદર બેસ્ટ દાબેલી, જે દ્વારકાના ગામની અંદર બેસ્ટ દાબેલી મળે છે. તો આજે આપણે તેમને મળશું અને આમનું એડ્રેસ પણ આપણે પૂછશું અને સ્વાદ પણ એમનો ચાખશું. તો ચાલો મિત્રો, ચાલુ કરી. વિડીયો ચાલુ કરતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. રાધે રાધે. આ ભાઈ છે દાબેલી વાળા. આમની બેસ્ટ દાબેલી આવે છે દ્વારકાની અંદર. આગળ આવી જાવ તમે ચીઝ બટર થઈ ગયું ચીઝ ને સાદી ચીઝ દાબેલી. દાબેલી જોઈને મોઢામાં પાણી આવી જાય. તો મિત્રો આજે આપણે જે અહીંયા દાબેલી અને આમની ભેળ આપણે જે આજે ખાધી, ખરેખર એકદમ સ્વાદ સરસ છે, મજા આવે એવો સ્વાદ છે. તો તમે જ્યારે દ્વારકા આવો ત્યારે આ ભાઈની મુલાકાત અવશ્ય તમે લેજો, કેમ કે સાંજનો નાસ્તો એક એવી વસ્તુ છે કે તમે ના હોટલમાં જઈ શકો કે ના તમે બીજે ક્યાંય ખાવા જઈ શકો. તો એના માટે આ નાસ્તો બેસ્ટ છે. તો આપણે એમને જય દ્વારકાથી, તો આપણે એમને સરનામું પૂછી લઈ. તો તમારે અહીંયા આવવા માટે સરનામું શું? તમે અહીંયા ગમે તેને કહેશો ને કે ખારવા સમાજ આગળ જવું, ખારવા ગેટ પાસે જવું છે અથવા બેરાના દવાખાના પાસે જવું છે, તો તમને અહીં પહોંચાડી જશે. ને સમોસાવાળા પણ ફેમસ છે, ગોવિંદભાઈ સમોસાવાળાનું નામ લેશો તો આવી જશે. તો મિત્રો, આ ભાઈએ તમને ટોટલ સરનામું આપી દીધું છે અને જો તમારા આશીર્વાદ રહેશે તો ટૂંક સમય અમારા નામથી પણ તમે આવશો અહીંયા. તો આપણે એવી પ્રાર્થના કરી કે આ ભાઈના નામથી આગળ આપણે સરનામું પણ જોડાઈ શકે. તો થેન્ક યુ મિત્રો. આવી રીતે તમે અમારા આગળના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ મિત્રો. રાધે રાધે. રાધે રાધે.